बच्चा म्यूट। मनु भाई अनम्यूट कर दियो। ओके अंतियाना जी बुलाओ जो। नमो वित्रागाय। नमो वित्रागाय। नमो अरिहंतानं। नमो सिद्धानं। नमो आयरियाणं। अरिहंतानं। नमो सिद्धानं। नमो सिद्धानं। नमो आयरियाणं। नमो आयरियाणं। नमो वज्रायाणं। नमो वज्रायाणं। नमो लोय सव साहुणं। नमो आयरियाणं। ऐसो पंचन मुक्कारो। ऐसो पंचन मुक्कारो। सौवपावप्पणासनो। मंगलानं च सव्वे। मंगलानं च सव्वेसिम। परमं हवै मंगलं। परमं हवै मंगलं। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। दरदाई तनु पद गौड़ा से विभूति बेन झील से। हाँ जी स्क्रीन पर मुकुछ हो दरदाई आ व्यू आवे अभी विभूति बेन हाँ आ व्यू। ओके जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। अखा ब्रह्मांड ना मालिक सदे है परमाश्चर्य प्रणाम। अखा ब्रह्मांड ना मालिक सदे है परमाश्चर्य प्रणाम। सर्वात्मे निरवेद दादा है मूर्तिमान मोक्ष स्वरूपीय नाम। सर्वात्मे निर्भेद दादा है मूर्तिमान मोक्ष स्वरूपीय नाम। अखा ब्रह्मांड ना मालिक सदे है परमाश्चर्य प्रणाम। अखा ब्रह्मांड ना मालिक सदे परमाश्चर्य प्रणाम। मन ना विकारे रग द्वेष भरे लाही साब। मन ना विकारे रग द्वेष भरे लाही साब। मूढ़ता स्वीकारे भ्रान कैड़े करे लाली बाश। स्वीकार भ्रांत कैड़े करे लाली वास। निज स्वरूप दानी मोक्ष दानी अपवाद पुनानी ताले दौड़ धाम। निज स्वरूप दानी मोक्ष दानी
अपवाद सपनानी टाळे दौड़दा आंतरिक शत्रु थिये दोती बांधे वीतराग अभियासे त्रिदंड सलाम आंतरिक शत्रु थिये दोस्ती बांधे वीतराग अभियासे त्रिदंड सलाम आपका ब्रह्मा मालिक सदेह परमाश्चर्य प्रणाम आखा ब्रह्मांड ना मालिक सदेह परमाश्चर्य प्रणाम भूला पड़ेला बाळ अन समझ ने मूंझवण भूला पड़ेला बाळ अन समझ ने मूंझवण सत्कामी दूध छाट मोक्ष ज्ञान मेवण सत्कामी दूध छाट मोक्ष ज्ञान मेड़वण जमावे सजात में लग्न रही परिणाम में धर्म मोक्ष धाम सहजे जमावे सजात में प्रग्न दही परिणामे धर्म मोक्ष दा जोया जान्या ने सुनिया मानती ते आ सिद्धार्थ प्रगट निष्काम जोया मानती ते आ सिद्धार्थ प्रगट निष्काम आपका ब्रह्मांड ना मालिक सदेह परमाश्चर्य प्रणाम आत्मानी अनुभूति शब्द वर्णवाय नहीं दादाजी न संधि आत्मानी अनुभूति शब्द वर्णवाय नहीं दादाजी न संध्वनी पद्म मुरझाय नहीं दादाजी न संजीवनी पद्म मुरझाय नहीं आत्मानी अनुभूति शब्द वर्णवाय नहीं आत्मानी अनुभूति शब्द वर्णवाय नहीं दादाजी न संजीवनी पद्म मुरझाय नहीं दादाजी ना संजीवनी पद्म मुरझाय नहीं कायमी केलवाला नानी ना अमर पटे निशंक साधना स्वगान कायमी केलवाला नानी ना अमर पटे निशंक साधना स्वगान दैवगण कृपा वर्षे सत्संग असंगे निर्माणा जगना कल्याण देवगण कृपा वर्षे सत्संग असंगे निर्माणा जगना कल्याण आपका ब्रह्मांड ना मालिक सदेह परमाश्चर्य प्रणाम आखा ब्रह्मांड ना मालिक सदेह परमाश्चर्य प्रणाम नाचले ना जगनु मोक्ष मार्गे कामनु नाचलनी नाडो जगनु मोक्ष मार्गे कामनु दादा कृपत फड जो कृत मूल धामनु कृपात फड़ जो कवित मोड़ दामनो ना चलनी नानु जगनु मोक्ष मार्गे कामनो ना चलनी नानु जगनु मोक्ष मार्गे कामनो दादा कृपात फड़ जो कवित मोड़ दामनो दादा कृपात फड़ जो कवित मोड़ दामनो सुने बोले ईज जानता जो लखनार आमूल दादा भगवान
सुने बोले जा, जानता जो लखना आमूड़ दादा भगवान। नव नित्य मंदिरे स्वप्निल साक्षात्कार प्रत्यक्ष आज तेज पान। नवनीत्य मंदिर स्वप्निल साक्षात्कार प्रत्यक्ष आज तेज पान। आपका ब्रह्मांड ना मालिक सदेह परमाश्चर्य पराम। आखा ब्रह्मांड ना मालिक सदेह परमाचर्य प्रणाम। आखा ब्रह्मांड ना मालिक सदेह परमाचर्य प्रणाम। आखा ब्रह्मांड ना मालिक सदेह परमाचर्य प्रणाम। परमाश्चर्य प्रणाम। जय सच्चिदानंद। जय सच्चिदानंद। बहुत सरस। कई कई रीते दादा ना गुडला गाया छे अने दादा ए कीधु के आ अनुपम मूर्ति एवी प्रगट थई छे ते ए केटली मूर्ति तैयार करी महात्माओनी। जय सच्चिदानंद। खूब खूब आभार भरत भाई। कांतियानंद जी जय सच्चिदानंद। ओके आपणे शुरू करीए हवे। एक ज मिनिट, वन मिनिट। पहेलो प्रश्न छे सुमित्रा बेन बरोड़ा। जय सच्चिदानंद कांतियानंद जी। जय सच्चिदानंद। સમજાવ અનંત ભવ દાનત ખોરી એના વિશે વધુ સમજાવો દાનત ખોરી। એટલે વાણીમાં કઈ બીજું જ બોલાતું હોય અને અંદર એની દાનત ખોરી હોય, ખોરી ખબર પડે ને તમને? એટલે બહાર જુદું ને અંદર જુદું એવું? હા એવું એવું ખબર પડે છે, પણ થોડુંક વધારે સમજાવો એમ। પણ તમે આ કયા રેફરન્સ માંથી લીધેલું છે તો એ રેફરન્સ માં વાત થાય ને? ના લીધેલું નથી, આ બહુ વખત પહેલા પૂછેલો પ્રશ્ન પણ મને યાદ જ નથી આવતું એટલે પૂછ્યું। જો મને જે સમજાય છે હું કહું છું તમને, પોતાનો જે નિશ્ચય છે એ નિશ્ચય એ આખી વસ્તુ જુદી છે, પણ અંદર એની દાનત ખોરી હોય એટલે પોતાનો જે નિશ્ચય છે એ તરફ એની સિન્સિયરિટી નથી। બરાબર। દાનત અંદર ખોરી હોય। બરાબર। આમ બોલે ખરા કેમ છો બેન, પણ અંદર જે દાનત છે એની એ ખરેખર બેન તરીકેની ના હોય એમ। બરાબર। એ દાનત અંદર એની ખોરી હોય એટલે કે એ બોલે છે બેન પણ એને ઘાટમાં લેવા ફરતો હોય।
બરાબર સમજાયું તમને? હા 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 મને એક એવું સમજાય કે પોતે જેમ છે એમ ના રે. હા પોતે જેમ છે એમ ના રે. હા એ પોતાને પણ ખબર પડે પાછી. હા એ પોતાને પણ ખબર પડે કે જે બોલે છે એને એ પોતે સિન્સિયર નથી, પરંતુ અંદર એની દાનત ખોરી છે અથવા એની દાનત બગડેલી છે. બરાબર. હા બીજું કે આપણે અરીસા ને આપણે આપણું માથું બગડી ગયું હોય અને અરીસામાં કાસકો ફેરવે એ દાનત ખોરી કહેવાય બીજાને સુધારવા જાય? ના એ આખી વસ્તુ જુદી છે. એ આખી વસ્તુ જુદી છે. દાખલા તરીકે નિશ્ચય એનો બ્રહ્મચર્યનો હોય, મન વચન કાયાથી બ્રહ્મચર્ય પાળવું છે એવો એનો નિશ્ચય હોય, પણ અંદર એની દાનત એવી ના હોય, ખોરી દાનત ખોરી હોય, ટૂંકમાં પોતે જે નિશ્ચય કર્યો છે એને એ પોતે સિન્સિયરલી રહેતો નથી, તો એની દાનત સારી નથી એમ. બરાબર. સમજાવ્યું તમને? હા પૂછજો વધારે એનું એનું ક્લિયર થાય, કારણ કે તમે એક વાક્ય લીધેલું છે કયા રેફરન્સ માં છે ખબર નથી, પણ મને મારી રીતે જે સમજાય છે હું તમને કહું છું. ના એટલે અંદર એવું ઊભું થયું કે આ જેમ છે એમ નથી કર્યું છે, એટલે એની પરથી લાગ્યું કે દાનત ખોરી છે. હા દાનત ખોરી છે એમ. એટલે સામેવાળી વ્યક્તિ પાસેથી પોતાનો કંઈક અંગત લાભ ઉઠાવવો છે. બરાબર. અંગત લાભ ઉઠાવવો છે. કોઈને ઘાટમાં લેવા હોય આવું બધું. હા પણ ખરેખર બીજાને ઘાટમાં લેવા જતા પોતે જ ઘાટમાં આવી જાય છે એ એને ખબર પડતી નથી. હા બરાબર. એટલે અંદર દાનત ચોખ્ખી હોય ને, જેમ વેપારીઓ પણ હોય ને, વેપારી હોય, વેપારી પોતાની વસ્તુ વેચતા હોય તો એ વેપારી તો જાણતો હોય ને અંદર ખાને કે આ ગ્રાહક જે માલ માંગે છે ખરેખર એ આ નથી એમ. બરાબર. પણ છતાંય એ ગ્રાહકને સમજાવે અને ભરતો માલ એને આપી દે, એટલે એની દાનત ખોરી છે. કેવી છે? દાનત ખોરી છે. દાનત ખોરી છે, ગ્રાહકને છેતરી લેવાની છે. ખરેખર દાનત જો ચોખ્ખી હોય તો એને કે તમે જે માલ માંગો છો, તમે જે ખરીદવા આવ્યા છો ખરેખર એ મારી પાસે નથી એમ. બરાબર. એમ એટલે ઘણી બધી બાબતમાં માણસની દાનત ઘણી બધી બાબતમાં એની ખોરી હોય, એટલે અંદરથી એ ચોખ્ખો નથી એમ. બરાબર. અંદરથી ચોખ્ખો નથી એમ. આજ્ઞા પાડવાની અંદર પોલ મારે ને તો કે તું બહાર આજ્ઞા પાડવાની વાત કરે છે, અંદર તું પોલ મારે છે એમ. હા હા એટલે હું એ કહેવા માંગુ છું કે આપણે એને જે રેફરન્સમાં લેવું હોય એ રેફરન્સમાં લઈ શકાય. આમ વાતો મોક્ષની કરતો હોય, નિશ્ચય એનો આજ્ઞા પાળવાનો હોય, પણ એને સિન્સિયર ના હોય. હા ટૂંકમાં જેની દાનત ચોખ્ખી હોય ને એનો નિવેડો આવે. બરાબર. પણ જે ખાલી દંભ કહેવાય છે, શું કહેવાય છે?
દંભ દંભ હા એનો નિવેડો ના આવે બરાબર ચોખ્ખું કહી દેવું જોઈએ કે ભાઈ હું તો આ રીતે જીવન જીવવા માંગુ છું એમ બરાબર ખોટો દંભ દેખાડવાની જરૂર નથી હા હા સાચી વાત સમજ પડી ઓકે વોટ્સએપ માં એક સૂત્ર આવેલું છે, એનો નંબર નથી પણ લખેલું છે A827 એડજસ્ટ એવરીવેર સંસાર નાવનું એકમેવ હલેસુ. એ નથી સમજાતું, સંસાર નાવનું એકમેવ હલેસુ. આપણે નાવ ની અંદર બેસીએ તો નાવ ક્યારે ચાલે? પેલું લાકડા થી હલાવીએ તો પાણી ને ધક્કો મારે, એને હલેસુ કે છે. બે બાજુ હોય, હા બંને બાજુ. એટલે આ સંસાર રૂપી જે નાવ છે તો એની અંદર પણ આપણું જે જીવન છે એ સ્મૂધલી ક્યારે ચાલે? તો કે આપણને અંદર એવી સમજ હોય પહેલા કે મને જે ફાઇલો ભેગી થઈ છે એનાથી મારે છૂટવું છે. પહેલા અંદર પોતાને અંદર એ નક્કી હોય તો જ એ એડજસ્ટ એવરી વેર એનું પરિણામ છે. ઓકે, એડજસ્ટ એવરી વેર એ કોઈ ક્રિયા નથી કે આ કોઈ વ્યક્તિ આવી એ ગમતી હોય કે ના ગમતી હોય હું એને એડજસ્ટ થઈ જઉં, એ ક્રિયા નથી. પણ એ પોતે સમજ્યો છે અંદરથી કે છૂટવાની જેની ભાવના છે, છૂટવાની જેની અંદર ભાવના છે એ ગમે તેવી વ્યક્તિ હશે અને ગમે ત્યાં ભેગી થશે પણ એની સાથે એડજસ્ટ થશે. અને એટલે સુધી એનું એડજસ્ટમેન્ટ હોય કે એનું મન પણ અંદર ઉભું ના થાય, એમ મન પણ ઉભું ના થાય. એટલે અથડામણ નહીં થાય. શું નહીં થાય? અથડામણ નહીં થાય. અથડામણ નહીં થાય કારણ કે આપણી પાસે હલેસું છે ને. હલેસુ છે એટલે એ જેવી હલેસા મારશે એટલે એની નાવ ચાલશે, કોઈ જગ્યાએ અટકશે નહીં. અને નદી છે એને પાર કરી જશે, કરી જાય ને. એટલે આ કાળમાં કોઈ કોઈને એડજસ્ટ થાય એવું નથી. બરાબર, કેવો છે? કોઈ કોઈને એડજસ્ટ થયો નથી. તમે તમારું કરો, હું મારું કરું છું, મારા કામમાં તમારે માથું નહીં મારવાનું, તમે તમારું અંબરો કે ખ્યાલ આવ્યો. પણ હા, એટલે સાચું ખોટું નથી જોવાનું. અને ક્યારેય પોતાને એવું પણ ન થવું જોઈએ અંદર કે દર વખતે મારે જ એડજસ્ટ થવાનું, એવું પણ નહીં. મારે છૂટવું છે, બસ. કોઈ વાહન લઈને નીકળ્યા હોઈએ, પોલીસ આપણને રસ્તામાં પકડે છે તો શું કરીએ છે? એની સાથે કયો વ્યવહાર કરીએ છે? નોર્મલ જે કેમ પકડ્યા મને, શું રીઝન છે એવું બધું પૂછીએ. એ તો બરાબર છે, બરાબર છે. પણ પછી પછી તો ખબર નહીં, હજુ સુધી એવો ઇન્સિડન્ટ થયો નથી. પણ મગજમાં એવું ચાલે કે મેં શું ગુનો કર્યો, મને ઉભી રાખી છે. બરાબર છે, નહીં મારે આનાથી છૂટવું છે. સાચા ખોટામાં પણ પડવાનું નથી. ઓકે, સાચા ખોટામાં પડ્યા તો ક્યારે કોઈ કોઈને એડજસ્ટ નહીં થઈ શકે. પણ મારે છૂટવું છે. પોલીસ કે ચલો 100 રૂપિયા આપી દો મને,
હા તો આપણે આપી દઈએ. હા કેમ આપી દઈએ ને છૂટી જઈએ, છૂટી જઈએ. હા છૂટી જઈએ. હવે ત્યાં સમજ કામ કરે છે, સમજ કામ કરે છે કે મારે મારા લક્ષ્ય ટાઈમસર પહોંચવાનું છે અને આ પછી રસ્તામાં વળી કઈ આ બબા લાઈ આમ જે કે પ્રમાણે આમ. પેલા તો કહીએ ખરા કે ભાઈ હું તો આ શહેર ની નથી, હું તો બીજા શહેર થી આવી છું, આ બાજુના રસ્તાની મને ખબર નથી. બધું આપણે કહીએ એટલે એડજસ્ટ થાય એને માણસ કહેવાય. બસ બરાબર. એટલે એવું સમજી શકાય કે આપણી પાસે બે હલેસા છે, એમાંથી એક હલેસું એડજસ્ટ છે અને બીજું હલેસું એવરીવેર છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શાંતિ કાકા મહેસાણા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કાંતિનંદજી. હાજી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હવે એક આપતો પ્રશ્ન છે, જ્ઞાન હોય પણ જોડે જોડે કરેક્ટનેસ જોઈએ, જ્ઞાન હોય અને કરેક્ટનેસ ના હોય તો તમે મોક્ષે છો, પણ બીજા કોઈને લાભ નહીં થાય. હા મને ખ્યાલ આવ્યો. ટૂંકમાં જ્ઞાન હોય તો કરેક્ટનેસ હોવી જોઈએ, બરાબર ને? શાંતિ કાકા અવાજ કપાય છે તમારો. હા અવાજ કપાય છે. હા હવે હવે ઓકે છે, બોલો. બોલજો. હા બોલો. ઓકે કાંતિયાજી. હાજી. જ્ઞાન હોય તો કરેક્ટનેસ હોવી જોઈએ. કરેક્ટ એટલે આખું જગત જેને સ્વીકારે એને કરેક્ટનેસ કહેવાય. બરાબર નથી. બરાબર. આખું જગત જેને સ્વીકારે. એક મિનિટ. હા બોલો. હા બોલો સાહેબ. હાજી અંત્યાનજી, તમે બોલતા હતા આખું જગત સ્વીકારે. હા આખું જગત જેને સ્વીકારે એને કરેક્ટનેસ કહેવાય. કરેક્ટનેસ અને એ એટલું બધું કરેક્ટ હોય કે દુનિયાની કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ પણ વ્યવહારની પણ ભૂલ ના કાઢી શકે, એટલું બધું કરેક્ટનેસ હોય. એ તો બરાબર છે. હા સાંભળો. હા કરેક્ટનેસ ન હોય તો પણ તમે એમ કે છે શું? કરેક્ટનેસ ન હોય તો કરેક્ટનેસ કરેક્ટનેસ નહીં હોય તોય તમે મોક્ષે જશો, બીજાને કામમાં નહીં રાખો. તો બરાબર જ છે ને? એ પોતાની અંગત વસ્તુ છે. બરાબર. અંગત વસ્તુ છે. જ્ઞાન નું પરિણામ મોક્ષ છે, પણ તમારી જો કરેક્ટનેસ હશે તો તમારાથી આખું જગત પામશે, જગત કલ્યાણમાં એ પોતે નિમિત્ત બની શકશે. પણ જો કરેક્ટનેસ
કરેક્ટનેસ નહીં હોય તો એ પોતાના માટે જગત બરાબર છે, પણ એ બીજાને કામ ના લાગે ને. હા, એટલે સાંભળો, એનો અર્થ એ થયો કે તમે જ્ઞાનમાં બરાબર હોય, પૂર્ણ હોય, તો તમારા કરેક્ટનેસ ની જરૂર નથી. ના, એવું થોડો અર્થ છે, એવો અર્થ નથી થતો. આમાં તો એવો થાય ને? ના થાય, એ ઇન્ડિવિડ્યુઅલ માટે બરાબર છે. ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિગત માટે બરાબર છે. કરેક્ટનેસ ના હોય તો પણ એ મોક્ષે જશે, પણ જગતને ક્યારે કામ લાગશે? હા બરાબર, કરેક્ટનેસ હશે તો જ. એટલે બે ભાગ પડ્યા. હા, બે ભાગ પડ્યા ને. બરાબર બરાબર છે. તમે પૂર્ણ જ્ઞાનમાં થયા પછી કોઈ વસ્તુની તમારે જરૂર નથી. હા, કોઈ વસ્તુની જરૂર નથી, અને એમનો વ્યવહાર જ એટલો બધો કરેક્ટ હોય કે લોકોમાં જોઈને ફેરફાર થઈ જાય, બોલવું ના પડે, કારણ કે એ બધી રીતે કરેક્ટ છે. બરાબર છે, એટલે તમે ઓડિટ કાઢી શકો નહીં. આપણે હા જ્ઞાનમાં કમ્પ્લીટ રહ્યા પછી ભલે ને વ્યવહાર આનો અર્થ એ થાય તમારા ને વ્યવહાર ને કશું લાગતું વળગતું નથી. એ આપણી અંગત વસ્તુ છે. બરાબર, પણ જગત આપણે જે બોલીએ છે એ વર્તનમાં જોવા માંગે છે. બરાબર, અને એ કરેક્ટનેસ હશે તો એ જગતને કામ લાગશે. બરાબર બરાબર, એ સાચું બોલ્યા. અંગત જુદું, અંગત જુદું, અંગત જુદું. બરાબર બરાબર, અને જગતને માટે જે આખી વસ્તુ છે એ આખી વસ્તુ જુદી છે. એટલે અનિત સ્યાદવાદ કહેવાય. સ્યાદવાદ એટલે એને બંને અપેક્ષાએ સમજવું પડે. બરાબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અલ્પાબેન બરોડા. જય સચ્ચિદાનંદ. કાંતિ આનંદજી. જય સચ્ચિદાનંદ. પદની ચોથી લીટી છે ને પાંચમી લીટી, એ જરીક સમજાવશો? હમણાં પદ ગાયું ને. હા, એ તો પદ ઉદાત્તમાન. આ પદ જે છે ને એ ઉપયોગ પૂર્વક ગાવાના છે, એટલે ઓટોમેટિક જ આપણને એ વસ્તુ સમજાય. પદોના અર્થમાં નથી પડવાનું, પણ તેમ છતાં તમને પ્રશ્ન થયો છે તો આપણે વાત કરીશું. હવે લાઈન કઈ લાઈન કહી તમે? ચોથી લાઈન કહી. ભ્રાંત કઈડે કરેલા લિબાસ, એ જ ને? લિબાસ એટલે બહારનો પહેરવેશ બધો. મૂઢતા સ્વીકારે, ભ્રાંત કઈડે કરેલા લિબાસ, આમાં શું સમજવું છે તમારે? એ શું કહેવા માંગે છે? એટલે ભ્રાંતિ જે છે ને, જે ભ્રાંતિ છે એ આપણને અંદર કઈડે છે. એટલે શું? એ જ્યાં કંઈ પણ સાચું નથી છતાં આપણને
સાચું લાગે છે એ જે ભ્રાંતિ છે એ ભ્રાંતિને કારણે કઈડે છે શું તો કે કરેલા લિબાસ બાહ્ય આડંબર શું કહેવાય એને બાહ્ય આડંબર કહેવાય એ પોતાને કહે છે કેમ તો કે ભ્રાંતિ છે આપણે બોલીએ છીએ ને સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ, હા, એ આપણે ચેતન ને લાગુ પડે કે આપણા પ્રતિષ્ઠિત આત્માને કે કોને લાગુ પડે એ સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ? ઓન્લી સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સીસ એ ગીતાબેન ને લાગુ પડે છે. ગીતાબેન ને, હા, તમે તમે જો શુદ્ધાત્મા છો તો હવે ગીતાબેન નું ઉપસ્થિત શક્તિ ચલાવી લેશે. અને તમે જો ખરેખર ગીતાબેન છો તો અહંકાર ચલાવી લેશે. એટલે આ આજ્ઞાધર્મ છે. શું છે આ? આજ્ઞાધર્મ છે. આજ્ઞાધર્મ છે અને આ બુદ્ધિ થી સમજાય એવું નથી. આપણા પોતાના રોજબરોજના જીવનના વ્યવહારથી આ સમજાય એવું છે. એટલે શબ્દ વાપર્યો છે ઓન્લી સાયન્ટિફિક. સાયન્ટિફિક એટલે બિયોન્ડ ઇન્ટેલેક્ટ. આ બુદ્ધિ થી પરની વસ્તુ છે. બુદ્ધિ થી પરની વસ્તુ છે, બરોબર. પણ આપણા અનુભવમાં આવે છે કે સંજોગો ભેગા થાય ત્યારે એ કાર્ય થતું હોય છે. બધા સંયોગો ભેગા થાય પછી કાર્ય થાય. તારે જેમ તમારે રિક્ષામાં બેસીને જવું છે, તમારી પાસે પૈસા છે પણ તમે રિક્ષા વાળો મળવો જોઈએ ને. હા જી, બધું બધા સંયોગ મળવા જોઈએ. રિક્ષા વાળો મળવો જોઈએ. રિક્ષા વાળો મળે તો એ કે ના, મારે એ બાજુ નથી જવું. અને એવામાં તમારા પાડોશી ની કાર નીકળે અને એ તમને જુએ ને ઉભી રાખે, બેન ક્યાં જવું છે તમારે, ચાલો હું એ બાજુ જઉં છું તમને ઉતારી દઈશ કે. સંજોગ મળી. એટલે જોયું આ ઓન્લી સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સીસ. એવિડન્સ બરોબર. તમારે બેસવું છે રિક્ષામાં પણ તમારું વ્યવસ્થિત કારમાં બેસવાનું છે. વ્યવસ્થિત પણ એ અનુભવે ખબર પડે. એક્ઝેક્ટલી. એટલે આ તો બહુ મોટી વસ્તુ છે. આ જો સમજાય ને બેન, તો નિરંતર આપણે શુદ્ધાત્માની અંદર જ રહીએ. સરસ સરસ. અને એના માટે જ આ આજ્ઞા આપેલી છે. ઓન્લી સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સીસ. નિરંતર આપણને શુદ્ધાત્માની અંદર રહેવા માટે આપેલી છે. બરોબર છે. તો આપણે આજે શુદ્ધ ચેતન છે. શુદ્ધ ચેતન 100% શુદ્ધ ચેતન છે. તો એમાંથી જે આ પ્રજ્ઞા નીકળે તે પણ પ્રતિષ્ઠિત આત્માના જ ભાગમાં આવે કે શું થાય એને? એ પ્રજ્ઞા કયા ભાગમાં આવે? એની અંદર ના આવે. હા, એ આત્માની શક્તિ છે. હા હા હા. અને જેને હું શુદ્ધાત્મા છું એવું ભાન થયું છે અને હવે એ
શુદ્ધ ચેતનનો અનુભવ કરી શકે એટલા માટે એને ચેતવે છે. ચેતવે છે ઓ હા, શુદ્ધ ચેતનનો અનુભવ કરવા માટે ચેતવે છે. ચેતવે છે પ્રજ્ઞા શક્તિ. હા જી, બરોબર, બહુ સરસ. કારણ કે પહેલા અજ્ઞાન દશામાં આપણી જે દ્રષ્ટિ છે એ ગીતાબેન તરફ જ હતી. બરોબર, એટલે દ્રષ્ટિ દ્રશ્ય તરફ હતી. હવે હું શુદ્ધાત્મા છું એવું ભાન થયું એટલે દ્રષ્ટિ દ્રષ્ટા તરફ, એટલે કે શુદ્ધ ચૈતન્ય તરફ. શુદ્ધ ચૈતન્ય તરફ. હા, હવે પ્રજ્ઞા શક્તિ આપણને એ તરફ લઈ જાય છે. પાછી ફાઇલ આવે તો પાછી ફાઇલ નો સંભાવે નિકાલ કરાવડાવી ફરી પાછા આપણને શુદ્ધાત્મા પદ ની અંદર સ્થિર કરે છે. સ્થિર કરે છે. પ્રજ્ઞા શક્તિ એ રિલેટિવ વ્યૂ પોઈન્ટ અને રિયલ વ્યૂ પોઈન્ટ બંને નું ધ્યાન રાખે છે. જયારે બુદ્ધિ એ એક જ વ્યૂ પોઈન્ટ નું ધ્યાન રાખે, રિલેટિવ નું. હા, ના રિયલ નું પણ રાખી શકે પણ રિલેટિવ નું ના રાખે. હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, એક જ વ્યૂ પોઈન્ટ પકડી લે તો પણ એ બુદ્ધિ છે. કારણ ગીતાબેન પણ છે અને શુદ્ધાત્મા પણ છે, બંને સાથે છે. બંને સાથે છે પણ બંનેના વ્યવહાર સેપરેટ છે, સાપેક્ષ છે. હા, સાપેક્ષ છે. કેમ? તો કે વચ્ચે પ્રજ્ઞા શક્તિ છે. લાઈન ઓફ ડિમાર્કેશન. એક્ઝેક્ટ. પ્રજ્ઞા શક્તિ કહે છે, ગીતાબેન તમે તમારો વ્યવહાર પૂરો કરો, અને શુદ્ધાત્મા એ ગીતાબેન શું કરી રહ્યા છે એને ફક્ત જુએ છે અને જાણે છે. એટલે બંને વ્યૂ પોઈન્ટ સાથે રહે તો જ એ વિતરાગ નો સિદ્ધાંત કહેવાય. પ્રજ્ઞા શક્તિ એ આત્મામાંથી છૂટી પડેલી શક્તિ છે. એટલે આત્માના જે ગુણો હોય એ પ્રજ્ઞા શક્તિ ની અંદર પણ હોય. અનુભવ જ્ઞાન સૂત્ર શ્રેણી 17 નું 62 નંબર સૂત્ર છે. રૂપ સેના છે કે મનુષ્યના હુંપણાના મારાપણાના આધારે રૂપ રહેલું છે, નહીં કે એની ચામડીના રંગના આધારે. હા હા, એટલે હુંપણું મારા જેટલું મારાપણું હશે એટલું રૂપ એ થશે, એવું આપણે અરૂપી નહીં થઈએ એવું છે. ના, આખી આ વસ્તુ જુદી છે. ઓકે. એક કોઈ પણ પ્રકારનું રૂપ હોય, હા, એ પુદ્ગલનું છે. શેનું છે? પુદ્ગલનું. બરાબર છે, પુદ્ગલનું છે. બરાબર. તો આમાં શું તારે જાણવું છે વિશેષ? એ મારા પણ જે હું પણ મારા પણ કરાવડાવે છે એના લીધે જે રૂપ તૈયાર થાય છે એ વિશે. હા, એટલે હું પોતે આખો જે બિલીફ સ્વરૂપે છે ને. ઓકે. પોતે આખો જે બિલીફ સ્વરૂપે છે, હું પોતે સ્વરૂપે છે, પછી મારો ફેસ એ આખું છે. હા, આપણે જોજો દરેક વ્યક્તિ પોતાનો ફેસ જ્યારે અરીસાની અંદર જોતો હોય છે ત્યારે પોતાને પોતાનું રૂપ બહુ સારું લાગતું હોય છે. બરાબર છે. કારણ કે અંદર એને શું છે? હું. બરાબર. ઓકે. અને આ મારું એમ, મારો ચહેરો. હા, એવું મારો ચહેરો એમ.
એટલે આખું આ બધું રૂપ આખું ટૂંકમાં પૂતગલ નું છે, પછી એ સૂક્ષ્મ થી લઈને સ્થૂળ સુધી બધું એમ બરાબર છે, બધું અંદર હોય એમ. અને મમતા એટલે મારા પણ હોય ને એમ. હા બરાબર. આપણને તો છોકરો જોવો ગમતો ના હોય, પણ છતાંય એની જે માં છે ને એ તો એને ઉચકી ઉચકીને ફર્યા કરતી હોય. બરાબર છે. હવે સૂત્ર મારી સામે આવ્યું છે, ફરી વાંચું છું. રૂપ તાના આધારે છે, તો કહે રૂપ એ મનુષ્યના હુંપણાના, હુંપણું એનું જે રોંગ બિલીફ છે ને, રોંગ બિલીફ, હા હા, હુંપણાના અને મારાપણું એટલે મમતા. બરાબર. એટલે હુંપણાના મારાપણા સાથેના આધારે રહેલું છે. બરાબર. નહીં કે એના ચામડીના રંગના આધારે. રાઈટ. આપણે ઘણી વાર જોઈએ છે ને, કપલ જોઈએ ને આપણે, તો છોકરાનું રૂપ કઈ હોય ને છોકરીનું રૂપ કઈ હોય. બરાબર. નથી જોવા મળતું. હા એક્ઝેક્ટલી. પણ છતાં એ સેના આધારે છે આ, તો કે ચામડીના આધારે નથી એમ. બરાબર. જો ચામડીના રંગના આધારે જોઈએ ને તો કોઈ એને પરણે નહીં. બરાબર છે. એટલે આપણી રોંગ બિલીફ જે છે ને, હા આપણી રોંગ બિલીફ એ બાહ્ય ચામડીના કલરના આધારે એને રૂપ માનીએ છીએ આપણે. રાઈટ રાઈટ એક્ઝેક્ટલી. પણ ઘણી વાર જોઈએ ને આપણે, તો કે છોકરો એકદમ હેન્ડસમ હોય અથવા કોઈ છોકરી એકદમ બ્યુટીફુલ હોય, પણ એનું જે હુંપણું છે ને, અહંકાર, એ એટલો બધો કદરૂપો હોય. બરાબર છે. એના કારણે એની સુંદરતા લાગે નહીં આપણને. રાઈટ રાઈટ રાઈટ. અને ઘણા સ્કિનના રંગ જુદા હોય, બ્લેક હોય એમ. બરાબર. પણ એ હાર્ટના એટલા બધા પ્યોર હોય. રાઈટ રાઈટ. કારણ કે એનું હું પણ એટલું બધું પ્યોર થયેલું છે. એક્ઝેક્ટલી રાઈટ. એટલે પહેલાના લોકો કહેતા કે અલ્યા ચામડી જોઈને શું મોહી પડો છો, એના ગુણ જોઈને મોહો એમ. બરાબર છે. હું પણ અને મારા પણ અહંકાર અને મમતા છે એના બેઝ ની અંદર. રાઈટ. એટલે જેટલું છૂટતું જશે એટલે આપણે અરૂપી થતા જઈશું, એવું ને? શું જેટલું આ બધું છૂટતું જશે મારા પણ એટલું અરૂપી જઈશું. અરૂપી આપણે જે ચરણ વિધિમાં બોલીએ છીએ, હું અરૂપી છું, અરૂપી છું, પણ એ આખું ગુણોની ભજનામાં જશે. ઓકે. આત્માના જે અનંત ગુણો છે એમાંનો આ એક ગુણ છે અરૂપી. બરાબર. હા બરાબર છે. ઓકે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બહુ સરસ. મુંબઈ થી રેખા બેન. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આનંદજી, કાંતિજી, એક આમાં એક સેન્ટન્સ એવું આવ્યું છે કે જે ઘરમાં સ્ત્રી પુરુષને અથડામણ ઓછી થાય ત્યાં આસ્કિત ઓછી છે એવું માની લેવું. શું ઓછું છે? આસ્કિત. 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 કયું પુસ્તક છે?
આમાં પેલા દિવ્ય દેશનામાં કઈ આવેલું હતું? હાજી નંબર બોલો, એનો નંબર લખેલો છે, નંબર બોલો. મેં છે ને એમાં પેલા પેપરમાં ઉતારીને લીધું હતું એટલે હવે હું એ શોધતી હતી પણ મને મળતું નથી. ના એટલે રેફરન્સ સાથે હોય ને બેન, એના રેફરન્સ હોય. કાંતિયાનજી એમણે ઉતારેલું છે એટલે એમાં કઈ ભૂલ હોય શકે છે. હા હોય શકે. લખી તો આસ્કિત છે જે આસ્કિત ભાઈ તમારી પાસે હોય તો કોઈ હરેન્દ્રભાઈ. હા હરેન્દ્રભાઈ નંબર કો એક્ઝેક્ટ હોય ને તો અમને ખ્યાલ આવે, કારણ કે એક શબ્દ આગો પાછો થાય તો અર્થનો અનર્થ થઈ જાય. તો પછી બીજું લઈ લઉં પછી શોધી લઉં છું. પર નાટે કોઈ પણ પૂછે ને તો એનો રેફરન્સ આપતો સૂત્ર હોય તો એનો નંબર, અનુભવ સૂત્ર હોય તો બુકનો નંબર, એ તો એનો આખો રેફરન્સ ખ્યાલ આવે. કારણ કે તમે પેલાથી જોઈને લખો આપણે લખવામાં પણ ભૂલ થાય, કારણ કે આ શબ્દ જ મેં પહેલી વાર સાંભળ્યો. ઓ તો હમણાં લઈ લો બીજું. હા કારણ કે ખબર નઈ આમ લખેલું તો આસ્કિત એટલે મને પણ એ જ થયું, લખ્યું તો આસ્કિત જ હતું પણ એ છતાં આશક્તિ હોય. આશક્તિ નથી પણ હોય ડોંબિવલી ભારતીબેન ટક્કર જય સચ્ચિદાનંદ બોલો. એક એવી સૂજ છે જે માણસ ને ખબર પડી જાય એને પોતાને. જેમ તમે તમે ચાર વ્યક્તિની રસોઈ બનાવી છે, 11 વાગે તમે રસોઈ બનાવી દીધી, પછી તમને કહેવામાં આવે કે બીજા 5 જણ પણ જમવામાં આવવાના છે, તો હવે તમારે 9 જણને જમાડવાના છે. હવે બનેલી રસોઈની અંદર બીજી 5 કઈ રીતે ઉમેરવી? એક કોઠા સૂજ માગી લે છે, ની તો ભલ ભલા મૂંઝાઈ જાય. શું થાય? મૂંઝાઈ જાય. ખ્યાલ આવ્યો? હા, એટલે કોઠાસૂજ એટલે જીવનની અંદર અણધાર્યા સંજોગો આવી પડે એ વખતે એને કઈ રીતે ઉકેલવા એમ. તો એવી કુદરતી એની અંદર એ સૂજ પડેલી હોય, કોઠા સૂજ એટલે પોતે લઈને જ આવેલો હોય. શું હોય? લઈને આવેલો હોય. આના આધારે મને એક પ્રસંગ યાદ આવે છે દાદા ભગવાનનો. હું તમને કહું કે ગમે એવું મોટું પઝલ હોય એક સેકન્ડમાં એનું સોલ્યુશન લાવે. તો અમારે બધા આપ્ત પુત્રો અને મહાત્માઓના ઘરે જમવા જવાનું હોય, તે કોને કોને ક્યાં જવાનું છે એનું લિસ્ટ લખીને અમે દાદા ભગવાનને સવારે આપી દઈએ, અને એમણે પોતે પણ અને નિરૂમાએ પણ ક્યાં જમવાનું છે એ પણ લખીને આપી દઈએ અમે, એટલે પોતે જોઈ લે. હવે આ વાત થઈ સવારની. પછી બપોરે 12 વાગે સત્સંગ પૂરો થવા આવ્યો અને 3 મહાત્મા સુરત મંદિરેથી દાદા ભગવાનના દર્શન કરવા માટે આવ્યા. એટલે કોને ક્યાં જમવાનું છે બધું ગોઠવાઈ ગયેલું. હવે
આ તો બપોરે 12 વાગે આયા, હવે શું કરવું? એટલે અમે બધા આપતો પુત્રો એકબીજાને મોઢા સામે જોયા કરીએ કે હવે આમનું શું કરીશું એમ. એટલે પઝલ થઈ જાય ને એકદમ. હા, એટલે પછી દાદા ભગવાન ને વાત કરી કે હવે શું કરીએ, કેમની ગોઠવણી થાય અત્યારે તો. એટલે એમણે કહ્યું કે ત્રણ જણને 500 રૂપિયા આપી દો, એ એમની રીતે બહાર જમી લેશે, તમારી જે ગોઠવણી છે એ પ્રમાણે તમે જાઓ. જોયું આને કોઠા સૂચ કહેવાય છે. ગમે એવું પઝલ હોય, આપણે તો અંદર ગૂંચાયા કરતા હોઈએ કે હવે શું કરીશું શું કરીશું, પણ એનું સોલ્યુશન જેને કોઠા સૂચ છે, એ ગમે તેવા વ્યવહાર મૂંઝાયેલા હોય, ગમે એવું પઝલ હોય, એનું ઓન ધ સ્પોટ એનું સોલ્યુશન આપી દે. દરેક બાબતમાં જ્ઞાનની જરૂર હોતી નથી, પણ આપણે બધા જ સોલ્યુશન જ્ઞાન થી લાવવા જઈએ છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. રેખાબેન, મને એક્સપિરિયન્સ કેવો તો. હે, શું શું કહો છો? મને એક્સપિરિયન્સ કેવો તો મારો. શું કેવો છે? એક્સપિરિયન્સ કેવો છે? એક્સપિરિયન્સ સંભળાતું નથી. એક્સપિરિયન્સ કેવો તો મને પોતાનો. એ હમણાં નહીં, એ રાત્રે હોય છે 9 વાગ્યા પછી. હા, 9 વાગ્યાના સત્સંગમાં એ તમારું નામ નોંધ થશે ને પછી ખરાશું કરાશે. હા, રેખાબેન, રેખાબેન મુંબઈ. ઓકે, એ જતા રહ્યા લાગે છે. એક મિનિટ, એમનો બીજો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકાય. ના, પણ અહીંયા છે જ નહીં હમણાં. હા, બરાબર, વાંધો નહીં. એક મિનિટ. આ એક સૂત્ર છે, દેખાયું? હા, આપણે નરેશભાઈ ને સમજે તેને પાપ કહેવાય. આ કોણ પૂછે છે? નરેશભાઈ મુંબઈ થી. અચ્છા, નરેશભાઈ મુંબઈ થી. નરેશભાઈ અનમ્યુટ કરજો. હા, બોલો. હા હા, નરેશભાઈ. હાજી, બોલો બોલો. આ તો બહુ એકદમ સમજાય એવું છે કે પોતાની જે જરૂરિયાતો છે, હા, એ જરૂરિયાતો પૂરી થતી નથી. તેનું કારણ શું છે? તો કે પાપ છે. પુણ્ય હોય, પુણ્ય હોય તો સહેજા સહેજ તમારી જરૂરિયાતો પૂરી થઈ જાય. સહેજા સહેજ. કેમ? તો કે એને કોઈ પણ પ્રકારનો અંતરાય નથી. ગુજરાતી ભાષા. જય સચ્ચિદાનંદ. ઓકે, જય સચ્ચિદાનંદ સાહેબ. જય સચ્ચિદાનંદ. એક મિનિટ, રાજેશભાઈ દવે, અમદાવાદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સાહેબ. દ્રષ્ટિ દ્રષ્ટામાં પડે, દ્રષ્ટિ દ્રષ્ટામાં પડે, એ કેવી રીતે સમજાય? એ કેવી રીતે સમજાય? તો કે હું શુદ્ધાત્મા છું એ લક્ષ રહ્યા કરે છે ને. ના, એ લક્ષ્ય
એ બાજુ દ્રષ્ટિ ગઈ હોય તો આમ દર્શન ની અંદર માં દેખાય ને હે હે દ્રષ્ટિ તો જેવું રે સો દ્રષ્ટિ દ્રષ્ટામાં પડે તો જ એવું હું શુદ્ધાત્મા છું એવું રે હા તો રે નહી તો ના રે લક્ષ રે નહી નહી તો હું રાજેશભાઈ છું ત્યાં જ દ્રષ્ટિ રે હા બરાબર અત્યારે કેમ કે હું જેને હું દર્શનમાં જોવા જતો હતો ના દ્રષ્ટામાં જોવાનું ના હોય દ્રષ્ટિ જુદું છે દ્રષ્ટા જુદો છે અને દ્રશ્ય જુદું છે રાજેશભાઈ છે એ દ્રશ્ય છે હવે એ જે દ્રષ્ટિ છે એ હું રાજેશભાઈ છું એ તરફ હતી હવે એ દ્રષ્ટિ હું શુદ્ધાત્મા છું એ તરફ થઈ અને ત્યાં જ્ઞાની પુરુષ ની કૃપા રહેલી છે બરાબર હા એટલે હું છે ને દર્શન ની અંદર માં એ વસ્તુ જોવા જતો હતો કે દ્રષ્ટિ જે છે એ દ્રષ્ટામાં કેવી રીતે પડે અને એની અંદર માં એ મને જણાતું નતું એટલે મેં કીધું લાવો આજે પૂછી જોઈએ ના ના બરાબર છે બરાબર કે આપણે સિદ્ધ સ્તુતિ માં બે વાક્યો આવે છે હાજી એક તો આ દ્રષ્ટિ દ્રષ્ટામાં પડે એ અને બીજું છે હું સ્વપર પ્રકાશક એવો શુદ્ધાત્મા છું બરાબર એટલે શુદ્ધાત્મા નો પ્રકાશ છે એ જયારે દ્રશ્યમાં પડે તો એ વસ્તુ દેખાય બરાબર પણ જયારે ઊંધું પડે કે પોતે પોતાને પ્રકાશિત કરે એ વસ્તુ જયારે જોવા જઈએ ત્યારે મારે ગડબડ થઈ જતી હતી એટલે મેં કીધું લાવો આ વસ્તુ પૂછીને એનું સમાધાન કરી લઉં હાજી ક્લિયર થયું હા એટલે તમે જે કહ્યું કે આ જે શુદ્ધાત્મા નું લક્ષ રે એનો મતલબ જ એ કે દ્રષ્ટિ દ્રષ્ટામાં છે હા નહી તો એ લક્ષ રે નહીં ઓકે જય સચ્ચિદાનંદ આગળ વધીએ હાજી નેક્સ્ટ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ વિભૂતિબેન જય સચ્ચિદાનંદ તંતીભાઈ જય સચ્ચિદાનંદ હવે મારું એક વોટ્સએપ માં સૂત્ર આવ્યું હતું દાદા ભગવાન નું વાંચું છું સંસારના સુખો એ ગપ્પા નથી એ તો લોન ઉપર છે ને તે રીપે કરવા પડશે માટે જેટલું ઓછું લીધું હોય એટલું સારું બરાબર છે એટલે એ સમજાવો કેવી રીતે જ્યાં સુધી આત્માના સુખનો અનુભવ થયો નથી ત્યાં સુધી દરેકના માટે સંસારના જ સુખ છે એમ સંસારના જ સુખ છે એના માટે પણ હવે આપણને એવું લક્ષ બેઠું કે હું શુદ્ધ આત્મા છું એ જે લક્ષ બેઠું એટલે હવે સંસારના સુખો તો જરૂર પડશે જ કારણ કે જ્યાં સુધી શરીર છે જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી શરીરની બધી જ જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોની જરૂર તો પડશે જ અને આપણે અંદર શું સમજ રાખવાની છે કે એ સંસારના સુખો એ રિલેટિવ સુખો છે કેવા સુખો છે રિલેટિવ સુખો છે એ રિલેટિવ સુખો છે એટલે એ લોન પર લીધેલા સુખ છે ખરેખર સુખ નથી ખરેખર સુખ નથી પણ એ લોન પર એટલે ઉછીના જેમ આપણી 25 લાખ ની લોન મંજૂર થઈ જાય તો આપણે એક વાર અંદર ખુશ તો બહુ થઈ જઈએ કે ચલો મને લોન મળી ગઈ પણ આ જે છે એ લોન મળેલી છે એમ જ્યારે એને વ્યાજ સાથે ચૂકવવાની આવશે ને વ્યાજ સાથે જયારે ચૂકવવાની આવશે તારે એનું રીપે ખબર પડશે એટલે ખરેખર આત્મદ્રષ્ટિ એ જોવા જઈએ તો સંસારના સુખો ખરેખર છે નહી બરાબર એટલે લોન પર લીધેલા સુખો છે
એટલે લોન લેતી વખતે આપણને એવી જાગૃતિ રહે કે આ પાછી ભરપાઈ કરવાની છે વ્યાજ સાથે. કેવી રીતે રીપે કેવી રીતે આવે? તો ધારો કે જ્ઞાન લીધા પહેલા તો બધું લોન જ લીધું કહેવાય, જ્ઞાન મળ્યા પછી એવું ખબર પડે. બરાબર. ફોર એક્ઝામ્પલ કે હું ફરવા ગઈ તો વિભૂતિ ફરવા જાય છે, હું શુદ્ધાત્મા છું, પણ હું તન્મય થઈને ફરું તો એ લોન થઈ ગઈ ને, તો એને રીપે કરવાનો વારો આવે, રાઈટ? રીપે કરવાનો વારો આવે ને જ્યારે નહીં જવાનું થાય ને. હા, તો કેવી રીતે એ કેવી રીતે રિટર્ન કેવી રીતે મળે દાદા, એ નથી સમજ આવતી મને. રીપે કરવા પડશે માટે જેટલું ઓછું લીધું એટલું સર રીપે આવે કેવી રીતે, કયા આધારે આવે? એક સિમ્પલ એક્ઝામ્પલ આપો. જ્યારે દીકરો જન્મે છે ત્યારે એ પરિવારની કેટલી બધી ખુશી હોય છે, બધે પેડા વેચે અને બધાને જાણ કરે. હવે આ કેવું સુખ છે? આ રિલેટિવ સુખ છે. આ પછી એ જ છોકરો થઈને જયારે મોટો થશે ને ત્યારે એ જ એના પપ્પાની સામો થશે. ખ્યાલ આવ્યો? આપણે સમાજ ની અંદર જોઈએ જ છે, મા બાપ ચાર દીકરાને રાખી શકે છે પણ એ ચાર દીકરાઓ મોટા થયા પછી મા બાપને રાખવા તૈયાર નથી. તો હવે આ આ જે સુખ લીધેલું એને, આ સંસારનું સુખ લીધેલું, તારે એ પેરેન્ટ્સ ને એટલું બધું અંદર થાય છે, એમ એક આઘાત લાગે છે. એટલે હવે આ રીપે થાય છે, સુખ લીધેલું, મારો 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 એમ. એવું જયારે દીકરાના કોઈ દીકરી સાથે એના મેરેજ નક્કી થાય છે ત્યારે પરિવાર વાળા તો એટલા બધા લોકોને વાતો કરે કે શું ઘર મળ્યું છે, શું છોકરી છે, શું આ ભણેલી છે, એટલી બધી વાતો કરે. અને પછી 6 મહિનામાં શું થાય છે? નેગેટિવ બધું. નેગેટિવ કાં તો એ જોડે નહીં રહે, પેલા નહીં જાય તો આ જોડે નહીં રહે. એટલે આ એક બે એક્ઝામ્પલ આપવાનું મુખ્ય કારણ શું છે કે આ આપણે સમાજમાં આ બધું જોઈએ જ છે આપણને. એટલે સંસારમાં ખરેખર સુખ નથી, પણ નથી એવું બોલાય નહીં. કારણ કે જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી એ સુખની પણ જરૂરિયાત છે. પણ આપણે શું જાગૃતિ રાખવાની છે કે આપણી ફાઇલ પૂરતો એનો સંભાવે નિકાલ કરવા જેવો છે, એમાંથી સુખ લેવા જેવું નથી. તો તમારે રીપે કરવું પડશે. કારણ કે જયારે સંજોગો બદલાશે ને, સંજોગો બદલાશે ત્યારે રીપે કરવાનું આવે છે. આજ ભવમાં રીપે કરવાનું આવે કે તો ગમે તે એમ, આજ ભવમાં આવે મોટે ભાગે. એટલે જ્ઞાનીની જે પરિણામ લક્ષી દ્રષ્ટિ છે ને, એ જે જાગૃતિ છે એ સંસારમાંથી સુખ લેવા નથી દેતી. બરાબર. એનું શું પરિણામ આવશે? આપણે વર્તમાનની અવસ્થા જોઈને એને સુખ માની લઈએ છીએ, પણ સંજોગો બદલાતા એનું જે પરિણામ આવીને ઉભું રહે એ ખબર ના પડે. જે દાદા ભગવાનને ઘણા બધા લોકો કાર ભેટ આપવા માટે આવતા કે દાદા તમારે આ સત્સંગમાં આવવા જવાનું હોય છે તો આ એક કાર રાખો, અમે તમને આપીએ છીએ. બરાબર. હવે આપણને તો કોઈ કાર આપતું હોય ને ભેટમાં તો આપણે ના પાડીએ? સત્સંગમાં આવવા જવા કામ લાગશે એમ. બરાબર. હા, પણ દાદા ભગવાનને
આ વર્તમાન અવસ્થામાં સુખ નથી લાગતું. કેમ નથી લાગતું? તો કે એમની જાગૃતિ છે, એ તો ગાડી આપીને જતો રહેશે, કે એ તો ગાડી આપીને જતો રહેશે. મારે પેટ્રોલ ના પૈસા કઈથી લાવવાના? ડ્રાઈવર ને પાછો મારે હાચવવાનો, ડ્રાઈવર નો પગાર કોણ આપશે? અને ગાડી બગડે ત્યારે એ ખર્ચો. એટલે એટ એ ટાઈમ આ જે પરિણામ લક્ષી જાગૃતિ છે, એ જાગૃતિ વર્તમાન અવસ્થામાંથી સુખ નથી લેવા દેતી એને, કારણ કે ના દેખાય છે આ. એટલે આપણે પણ આ બહુ ધ્યાન રાખવા જેવું છે કે કોઈ પણ એક અવસ્થાને જોઈને આપણે પણ મોહી પડતા હોઈએ છે, પણ સંજોગ બદલાતા એના જે પરિણામ આવીને ઉભા રહે છે તારે એને દુઃખરૂપ લાગે છે, તારે એને રીપે થાય છે. શું થાય છે? રીપે થાય છે. એટલે સંસારના બધા જ સુખો એ લોન પર લીધેલા છે. કેમ? તો કે એમાં સુખ છે જ નહીં. આપણે માનેલું છે. એટલે હું શુદ્ધાત્મા છું, ના વિભૂતિ કરે છે વ્યવહાર, એવું રહીએ તો રીપે કરવું ના પડે, ના પડે. કારણ કે આપણે હવે એમાંથી સુખ નથી લેતા, આપણને અંદર સમજાઈ ગયું કે આ રિલેટિવ છે. શું છે? રિલેટિવ છે, રિલેટિવ છે. સુખ લેવાની ના નથી પાડતા, આપણે સમજવાનું છે. સુખ લેવાની ના નથી પાડતા. આપણે શું કરીએ છીએ? કોઈ પણ વસ્તુ જે જ્ઞાનીના વચનો છે એને બધા વ્યૂ પોઈન્ટ થી નહીં સમજતા, આપણે આપણી રીતે સમજી લઈએ છે બસ, કે આ નહીં કરવાનું હવે, એવું કરીએ છીએ આપણે. પણ એને બધા વ્યૂ પોઈન્ટ થી લેવું પડશે. પણ આપણી અંદર એક સમજમાં રહેવું જોઈએ કે આ ટેમ્પરરી સુખ છે. બરાબર છે? હા, બરાબર. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. સાબ આવ્યો રૂમમાં? ના, બહાર છે. હા તો બહાર. 6 ફૂટ. કાજલબેન મોરબી. નથી અનમ્યુટ થયું. આજ્ઞા ચૂકી ગયા છે એ ખબર કોને પડે છે? આજ્ઞા પાળનાર છે એને ખબર પડે છે ને? આજ્ઞા પાળવાનું, પાળજી આજ્ઞા. દરઅસલ જે શુદ્ધાત્મા છે એને ખબર પડે છે એ આજ્ઞા ચૂકી ગયા છે. હા, અને આજ્ઞામાં છે એ પણ ખબર પડે. એટલે જી આપણે શું હું શુદ્ધાત્મા છું એ બોલીએ છીએ એ વ્યક્તિને જ ખબર પડે છે ને કે આજ્ઞા પાડે છે? ખબર પડે છે, કારણ કે નામ ધારીને આજ્ઞામાં રહેવાનું છે. દરઅસલ જે શુદ્ધાત્મા છે એ આજ્ઞામાં છે એ પણ ખબર પડે છે, આજ્ઞામાં નથી એ પણ ખબર પડે છે. અને ઈ દરઅસલ શુદ્ધાત્મા અને મૂળ તત્વ ઈ બે પાછું અલગ ને? હા, એ બંને અલગ. દરઅસલ શુદ્ધાત્મા ને ખબર પડે છે કે આજ્ઞામાં નથી ને છે એને
ઈ શુદ્ધ ઉપયોગ કહેવાય છે. ના, એને શુદ્ધ ઉપયોગ ના કહેવાય. તો કયો શુદ્ધ ઉપયોગ? શુદ્ધ ઉપયોગ જેને હું શુદ્ધાત્મા છું એવું ભાન થયું છે, એને હવે શુદ્ધ ઉપયોગમાં રહેવાનું છે. કે દરેક સંયોગોમાં હું શુદ્ધાત્મા છું એ જે લક્ષ રહ્યા કરે એ શુદ્ધ ઉપયોગ છે. તો એ શુદ્ધ ઉપયોગ અને દરસલ આત્મા એ બે સેમ ને? ના, એ સેમ નહીં. થોડુંક સમજાવો ને આમાં. હા, એટલે એ આખી પૂર્ણ અનુભવ દશા છે. દર અસલ આત્મા માટે જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવ છે. જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવ સ્વભાવ છે. અને જેને હું શુદ્ધાત્મા છું એવું ભાન થયું છે એના માટે શુદ્ધ ઉપયોગ છે. એટલે જે શુદ્ધ ઉપયોગ છે એ જ વ્યક્તિને ખબર પડે છે ને કે આ ફાઇલ નંબર 1 નામધારી આજ્ઞામાં છે કે નથી. શુદ્ધ ઉપયોગ છે એટલે ખબર પડતી. દરસલ આત્માને ખબર પડે. સમજાતું નથી. ઈઝી વસ્તુ છે. વાતો કરતા કરતા ઊંઘી જાય અને પાછો જાગે અને પાછો વાતો કરવા માંડે, તો આ કોને ખબર પડે છે? એના જેવું છે. અત્યારે આપણા બધા માટે એક જ પુરુષાર્થ છે, 5 આજ્ઞા ધર્મની સમજ. બહુ શબ્દોની ચૂથા ચૂથમાં નહીં પડવાનું. અત્યારે આપણા માટે શું ઉપકારી છે એટલું સમજી લેવાનું. દાદાજી એમ કીધું છે કે બચ્ચાઓ થઈને રહેજો અને સાવધાન થજો. હાજી, તો બચ્ચાઓ થઈને રહેજો પણ સાવધાન પણ થજો, એટલે થોડુંક સમજાવો. જે પણ હોય ને એ એક્ઝેક્ટ હોય તો એનો જવાબ અપાય. કારણ કે ઘણી વાર શું હોય, એકાદ શબ્દ જો આગો પાછો થાય ને બરાબર તો થઈ જાય. ટૂંકમાં જો જ્ઞાનની પૂર્ણાહુતિ કરવી હોય તો બાળક થઈને જીવન જીવવા જેવું છે એટલું કહેવા માંગે છે. બરાબર. જેમ માતાના ગર્ભમાં બાળક હોય છે તો એનું પોતાનું શું હોય છે? કશું જ નથી હોતું. માતા જે શ્વાસ લે છે એના આધારે જીવે છે. બરાબર. માતા જે ખોરાક લે છે એના આધારે એનું શરીર પુષ્ટ થાય છે. માતાનું જે લોહી છે એના આધારે એના આખા બોડીનું બંધારણ થાય છે. એનું પોતાનું કશું જ હોતું નથી, છતાં એ નરિશમેન્ટ થઈ રહ્યા છે. બરાબર ને? એટલે બાળક કહેવાનો આશય શું છે? તો કે આજે જે કંઈ પણ આપણે વાત કરી રહ્યા છે, સત્સંગ સ્વાધ્યાય કરી રહ્યા છે, એની અંદર દાદા ભગવાનનું યોગ બળ છે, એ સતત આપણે જાગૃતિમાં રાખવું પડશે. એમાં આપણું કશું જ નથી. બરાબર.
એટલે બાળક એટલે શું? તો કે હું કઈ જાણતો નથી, બસ. અને પરમ વિનય. કારણ કે આપણે ઘરની અંદર પણ જોઈએ છે, નાનું બાળક હોય છે એ કોઈ પણ વસ્તુ માંગતું નથી, માંગે છે ના, છતાં બધા એનું ધ્યાન રાખે છે ને, ધ્યાન રાખે છે. હા, એને જે વસ્તુની જરૂર હોય છે એ વસ્તુ આવી જાય છે ને. હા, આવી જાય. બસ એટલે ગુરુત્તમ થવા જેવું નથી એટલું કહેવા માંગે છે. ઓકે, બરાબર. હા, લઘુ લઘુ રહીને, લઘુ રહીને. હા, જ્યાં સુધી કેવળ જ્ઞાન પ્રગટ થયું નથી ત્યાં સુધી હું કઈ જાણતો નથી એવી અંદર આપણી જે સમજ રહ્યા કરે, હા, એ આખું બાળકપણું છે આપણું. બરાબર, એ બાળકપણું છે. એટલે બાળક થઈને જીવન જીવવા જેવું છે. ઓકે. કારણ કે યોગબળ દાદા ભગવાન નું છે. હા, યોગબળ દાદા ભગવાન નું છે. હા, સાવધાન રહેજો, એમ મોટા ના થઈ જતા. હા, બસ ઈ બિલીફ માં જ રહેજો. બરાબર. હા, એમ કેવા માંગે છે. બરાબર. હા, જેમ કોઈ પત્ર લખે ને. હા, કોઈ આપણને પત્ર લખે, આખો પત્ર પૂરો થાય એટલે પછી નીચે લખે લઘુત્તમ ભાવે જય સચ્ચિદાનંદ. હા, લખે છે ને. હા, લખે છે. પણ આખા પત્રની અંદર આપણને ઉપદેશ આપેલો હોય. બરાબર. હા, એટલે લખાણ લખે છે ગુરુત્તમ થઈને. હા, અને પત્ર પૂરો થાય છે ત્યારે લખે છે લઘુત્તમ ભાવે જય સચ્ચિદાનંદ. હા, તો આ સાવચેત રહ્યા ના કહેવાય. અમે પણ જે ઘણી બધી વાતો કરીએ છે એ દાદા ભગવાન પાસે પ્રત્યક્ષ સાંભળેલી હોય, વાંચવામાં પણ આવેલું હોય, અને આજ્ઞા ધર્મ થી થોડું ઘણું અનુભવમાં પણ આવેલું હોય, પણ એ વસ્તુ ચારિત્રમાં ના પણ આવેલી હોય. બરાબર, ખ્યાલ છે. કારણ કે આપતવાણી છે કે જ્ઞાની પુરુષની વાણી છે એ એમના અનુભવ છે. કોના અનુભવ છે? જ્ઞાની પુરુષ દાદા ભગવાન એમના અનુભવ છે. હવે આજ્ઞા ધર્મ થી આપણે આપણા જીવનની અંદર આપણે એ અનુભવ કરવાના છે. બરાબર. કોઈના અનુભવની વાતો કરવાથી આપણે પામી ગયા છે એવું માનવાનું કોઈ કારણ નથી. બરાબર. એટલે બાળક થઈને રહેવું અને આપણે બાળક જ છીએ એવી સાવધાની રાખવી. હા, બોલે ખરા, બધી વાતો બોલે ખરા, દાદાની કૃપા છે એ તો દાદાની કૃપાથી થાય છે, પણ અંદર એટલો બધો ગર્વરસ ચાખતો હોય એ તો એક જાણ. બરાબર છે. સમજાય છે? બાળક ક્યારે કહેવાય? હા, ગમે તેવી વાત નીકળે, ગમે તેવો સત્સંગ થાય, બીજાને કામ પણ લાગે, પોતાને પણ કામ લાગે, છતાં હું કઈ જાણતો નથી, એ આખું બાળકપણું છે. અને એ બાળક તરીકે એને સાવધ રહેવાનું છે. ગાદી ઉપર બેસી નથી જવાનું. બરાબર. કારણ કે જ્યાં જ્યાં ગાદી છે ને, હા, એ કલ્યાણ નો માર્ગ નથી. બરાબર. તો સ્વામીજી, વ્યવહારમાં પણ બાળક તરીકે વ્યવહારમાં પણ ક્યાંય આપણે ગુરુત્તમ નથી થવાનું, એટલે
કે હું ના એ આખી વસ્તુ જુદી છે આ રેફરન્સ વ્યવહારમાં તમારી પોઝિશન પ્રમાણે તમારો વ્યવહાર આવશે હા એ વખતે તમારે એનો સંભાવે નિકાલ કરવાનો છે ઓકે પણ સાવધ શું રાખવાનું છે કે હું બાળક છું હા હું જ્ઞાની નથી થઈ ગયો હા હું જ્ઞાની નો બાળક છું સાવધ રહેવાનું છે બરાબર વાતો જ્ઞાની ના બાળક છું એવી ના કરતો હોય હા બોલતો હોય ખરો કે હું જ્ઞાની નો બાળક છું એમ પણ જયારે વાતો કરે ત્યારે પોતે જ્ઞાની થી આગળ છે એવી વાતો કરે આખી વસ્તુ જુદી છે જેમ આજે અમે આપતપુત્રો તરીકે છે અમારો વ્યવહાર હવે જયારે કોઈ મોટું ફંક્શન હોય પ્રોગ્રામ હોય તો લોકો સ્ટેજ ઉપર બેસાડવાના છે ગાન કરીને બેસાડે પૂજન કરે હાર પહેરાવે તેથી કઈ લઘુત્તમ પણ જતું રહ્યું ના યસ ત્યાં સાવધ રહેવાનું છે બાળક છું પણ સાવધ રહેવાનું છે જેને આ તિલક કરે છે તે હું નથી જેને હાર પહેરાવે છે તે હું નથી પણ આ એક આપ્તપુત્ર તરીકે અથવા એક મહાત્મા તરીકે આ વ્યવહારો રિલેટિવમાં આવશે આવે કે ના આવે આવે હવે એ વખતે હું ના પહેરું તો મારી નબળાઈ છે કારણ કે હું આપ્તપુત્ર થઈ ગયો બરાબર થઈ ગયો આપ્તપુત્ર થઈ ગયા જો હું શુદ્ધાત્મા તરીકે રહું તો જે વ્યવહાર આવશે એનો હું નિકાલ કરીશ નિકાલ કરવા પણ જો આપ હું આ આપ્તપુત્ર તરીકે રહીશ તો મને કઈડશે સમજાયું જય સચિદાનંદ કરવી ખબર નહી પડતી અને એ ભીતિ કેવી મૂકવાની એ વખતે સામાયિક એટલે શું સમય નિરંતર આત્માની અંદર રહેવું એ આખો સમયનો સાર છે ને આ બહુ સૂક્ષ્મ વસ્તુ છે અને આપણે વ્યવહારિક ભાષામાં આ સામાયિક કરવું એ આપણે બોલીએ છીએ પણ આપણે અંદર સમજી રાખવાની જરૂર છે કે આ કોઈ ક્રિયા નથી આ કોઈ ક્રિયા નથી પરંતુ આપણા શુદ્ધાત્માની સીટ ઉપર બેસી અને આપણા અંતસ્કરણને જ્ઞેય તરીકે જોવું જાણવું એ એક આ એક પ્રયોગ છે આ પ્રયોગ છે અને આપણને એવો ટાઈમ મળતો હોય તો સામાયિક થાય તો બહુ સારી વસ્તુ છે એની વિધિ એટલી જ છે કે પહેલા ત્રિમંત્ર બોલવા હે શ્રી સિમંદર સ્વામી પ્રભુ હે દાદા ભગવાન મને શુદ્ધ ઉપયોગ પૂર્વક સામાયિક થયા કરે નિજ સ્વરૂપમાં રહ્યા કરીએ
એવી પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. અને 50 મિનિટ આંખો બંધ કરીને બેસી રહેવાનું બસ. એટલે આપણા શરીરની અંદર મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને આપણા શરીરની ઇન્દ્રિયો એ બધું એના ધર્મમાં રહેશે. અને આપણે શુદ્ધાત્મા તરીકે ખાલી એને જાણ્યા કરીએ છીએ. સમજાયું? હા સમજાયું. જેમ તમે તો સામાયિકમાં બેસી ગયા, પણ રૂમની બાજુની અંદર બે જણ હોય, છોકરો કે છોકરી કે હસબન્ડ કે કોઈ આવ્યું હોય તો એ લોકો વાતો કરતા હોય તો તમને વાતો સંભળાશે? હા. નહીં સંભળાશે? સંભળાશે, સંભળાશે, સંભળાશે. તો અકળાવવાનું નહીં, આત્મા થઈને જાણવાનું કે આ કાન કાનના ધર્મમાં છે. શું જાણવાનું? કાન કાનના ધર્મમાં છે. ટીવી ચાલુ કરશે, કઈ પણ વસ્તુ બનશે, પાછું મનની અંદર યાદ આવશે કે પેલા દૂધ વાળાને કહેવાનું રહી ગયું, આજે 2 લિટર નથી લેવાનું, 1 લિટર લેવાનું છે, એ મનની અંદર આવશે. તમે તો આંખો બંધ કરીને બેઠા છો, પણ આ બધું અંદર ચાલ્યા કરશે. બધું ચાલે, જે ચાલે. આપણે શુદ્ધાત્મા તરીકે રહેવું, એનું નામ સામાયિક. ખ્યાલ આવ્યો? હા બરોબર. આમ કોઈ સહયોગ એવો આવી જાય ને તો એટલું બધું તન્મયકર થઈ જવાય ને તો શુદ્ધાત્માનું લક્ષ તો રહેતું જ નથી. નામ પણ ના રહે. રહેતું નથી એવું નહીં બોલવાનું. રહેતું નથી એવું નથી બોલવાનું. એ રહે છે જ, પણ આપણને આપણને સમજાતું નથી. આપણને સમજાતું નથી. હંમેશા જયારે ફાઇલના નિકાલમાં પડીએ, કોઈ કામમાં પડીએ, ત્યારે ઉપયોગ એમાં હોય. શેમાં હોય? હા, તેથી કઈ શુદ્ધાત્મા જતો નથી રહ્યો. તમે રસોડામાં કલાક રસોઈ બનાવો તો તમારે એમાં એમાં ધ્યાન રાખવું પડશે ને, બરાબર? હા, તેથી કઈ શુદ્ધાત્મા જતો રહ્યો? ના, નથી જતો રહ્યો. એટલે આમ કઈ સંયોગ એવો આવી જાય ને, આ શરીરમાં બી કઈ બી થાય, કોઈનું મેં તમને પેલા વાત કરેલી છે કે કોઈ મેસેજ મારે મરણના કેવા આવી જાય ને, બરાબર છે, બરાબર. મારે જો શરીરમાં તકલીફ ઉભી થવાનું ચાલુ થાય ને તો હું તમે એક મન વિધિ શીખવા, એમ કે ગીતાના મન વચન કાયામાં જે પણ સંયોગો આવ્યા છે તે સંયોગોનો સુમેળ સાધી એનો સંભાવે નિકાલ કરવાની શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. દાદા આગળ જઈને હું આવું બોલું છું. હા બસ બસ, ગમે ગમે તેવો સંયોગ આવે, શુદ્ધાત્મા જતો નથી રહેતો. પણ આપણે એ સંયોગ એટલો બધો ભારે હોય છે તો એમાં તણાઈ જઈએ છે. અને એ પણ જાણવાનું છે, એ પણ જાણવાનું છે. આપણે ખાલી જોવાનું, જાણવાનું છે એમ બસ, કે ગીતાબેન ને શું થયું. તમારી સમજ શું છે? તો કે શુદ્ધાત્મામાં રહ્યા એટલે આવું ના થવું જોઈએ. ના, એવું નહીં, બધું થાય. કારણ કે આ મન વચન કાયા એ આખો ડિસ્ચાર્જ ભાગ છે. શું છે? ડિસ્ચાર્જ ભાગ. અને એ ડિસ્ચાર્જ ભાગને ડિસ્ચાર્જ જાણ્યો એ શુદ્ધાત્મામાં રહ્યા કહેવાય. બરોબર. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો લોયે સવ સાહુણમ, નમો લોયે સવ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો,
સવપાવપણાસણો સવપાવપણાસણો મંગલાણમ ચ સવેસીમ મંગલાણમ ચ સવેસીમ પડમમ હવૈ મંગલમ પડવમ હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ દીપકાંતજી જય